હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સામે શેર કરવાની છું સુપર હેલ્ધી તાજા નાળિયેરનું આઈસ્ક્રીમ. આપણે તાજા નાળિયેરના ટોપરાની સાથે સાથે તેના પાણીનો પણ ઉપયોગ કરીને એકદમ હેલ્ધી ટેસ્ટી આઈસ્ક્રીમ બનાવીશું. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર હેલ્ધી આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીંયા એક નાળિયેર લીધું છે. તેના છિલકા કાઢીને બરાબર સાફ કરીને તૈયાર કર્યું છે. નાળિયેરમાં આ રીતના 3 આંખ હોય છે, તો નાળિયેરને આપણે ફોડશું એટલે તેનું પાણી વેસ્ટ જશે. તો આ રીતના એક આંખમાં આ રીતના મેં એક ડિશમિશ લીધી છે, તેનાથી સાવધાનીથી પાણીને કાઢી લઈશું. આ પાણીને આપણે ગરણી વડે ગાળી લેશું એટલે વધારાનો કચરો નીકળી જશે. નાળિયેરમાંથી આપણે પાણી કાઢી લીધું છે. હવે તેને તોડીને તેમાંથી ટોપરું કાઢી લઈશું. આ રીતના મેં બધું ટોપરું સરસ રીતના કાઢી લીધું છે. હવે આઈસ્ક્રીમ એકદમ સફેદ બને તેના માટે આપણે જે ઉપરની છાલ છે તેને ચપ્પાની મદદથી કાઢી લઈશું. આ છાલને ફેંકી ના દેતા, તેની ચટણી બનાવવામાં યુઝ કરી શકો છો. ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. હવે તેના નાના નાના ટુકડા કરી લઈશું. પછી મિક્સર જાર લઈશું, તેમાં નાળિયેરના ટુકડા નાખીશું. પછી તેમાં આપણે બીજી સામગ્રી પણ ઉમેરવાની છે, પણ પહેલા આપણે નાળિયેરનું પાણી નાખીને એકલા નાળિયેરના ટુકડાને પીસી લઈએ, કારણ કે નાળિયેર પીસવામાં થોડું હાર્ડ હોય છે. એટલે નાળિયેરનું પાણી થોડું ઓછું છે એટલે આપણે જે નોર્મલ પાણી હોય તે બે ચમચી વધારે ઉમેર્યું છે. પહેલા આપણે નાના નાના ટુકડા અને થોડું પાણી નાખીને પીસીએ એટલે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. આપણી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં 4 ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. 3 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર તમારે ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, તો પણ સરસ ટેસ્ટી બનશે. સાથે અડધો કપ દૂધ ઉમેરીશું. દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું લેવાનું, ઠંડુ નહીં લેવાનું. આઈસ્ક્રીમને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું. તો બધી જ સામગ્રીને મેં સારી રીતના પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો કેટલું સુંદર ટેક્સચર છે. આ આપણા આઈસ્ક્રીમ બનાવવા માટેનું પરફેક્ટ બેટર તૈયાર છે. હવે મેં કુલ્ફીને જમાવવા માટે આ રીતના એલ્યુમિનિયમના મોલ્ડ લીધા છે. જો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો બિલકુલ ચિંતા નહીં કરવાની. હું તમને આગળ બતાવીશ. ઘરમાં રહેલ વાસણમાં તમે જમાવી શકશો. આપણું બેટર કેટલું સરસ ક્રીમી અને ફ્લફી લાગે છે. તો આપણી કુલ્ફી પણ એકદમ ક્રીમી બનીને તૈયાર થશે. આ કુલ્ફીને બનાવવામાં મેં કોઈ બહારની સામગ્રી ઉમેરી નથી, ઘરમાં રહેલ વસ્તુમાંથી જ બનાવી છે. હવે તેમાં નાળિયેરના નાના નાના ટુકડા નાખીશું. તમે આઈસ્ક્રીમ ખાશો ને એટલે આ ટુકડા મોઢામાં આવશે તો તેનો ટેસ્ટ જબરજસ્ત આવશે. આ બેટર કેટલું ઘટ છે, ટુકડાની અંદર નાખ્યા છે તો પણ તે ડૂબતા નથી. તેને આપણે ફેટવાની પણ જરૂર નથી પડી, તો પણ આટલું ઘટ મિક્સર છે. તો નાની ચમચીથી ટુકડાને અંદર મિક્સ કરી દઈશું એટલે સારા મિક્સરમાં સરસ રીતના મિક્સ થઈ જાય.
હવે મોલ્ડને ઢાંકણ ઢાંકીને તેમાં સ્ટીક લગાવી દઈશું. તો તમે પણ આ રીતના તાજા નાળિયેરમાંથી એકદમ પ્યોર ઓર્ગેનિક અને સાથે સાથે તમારા બાળકો માટે હેલ્ધી એવું આઈસ્ક્રીમ કરે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જશે. તો જરૂર એક વખત નાળિયેરનું આઈસ્ક્રીમ બનાવવાની ટ્રાય કરજો. કોઈ તેમાં કુકિંગ પ્રોસેસ નથી, નાના બાળકો પણ બનાવી શકે તેવું છે. તો અહીંયા મેં આ ચાના કપ લીધા છે. તમે ગમે તે કાચના, પ્લાસ્ટિકના કે સ્ટીલના લઈ શકો છો. તેને ફોઇલ પેપરથી કવર કરી દઈશું. આ રીતના ચપ્પાથી હોલ કરીને સ્ટીક લગાવી દઈશું. હવે આ બંને કુલ્ફીને સેટ થવા માટે ફ્રીઝરમાં ઓવરનાઇટ રાખી દઈશું. ફરી મળીશું કાલે. મેં કુલ્ફીને ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી હતી. હવે આપણે મોલ્ડને એક પાણી ભરેલા ગ્લાસમાં થોડી સેકન્ડ માટે રાખીશું, એટલે સારી રીતના ડિમોલ્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો દેખાવમાં કેટલી સુંદર લાગે છે, તો ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી છે અને નાળિયેરની સરસ ફ્લેવર પણ આવે છે. હવે આ કપને આપણે ચપ્પાની મદદથી આ રીતના થોડુંક કટ કરીશું, એટલે આસાનીથી કાગળ નીકળી જશે. તો છે ને બાકી ઘરમાં રહેલ કોઈ પણ કપમાં તમે સેટ કરી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી, ટેસ્ટી અને બાળકોની પ્રિય એવા લીલા નાળિયેરની કુલ્ફી. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આમાં આપણે નાળિયેરના નાના નાના ટુકડા નાખ્યા છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.